अच्छा रेकॉर्डिंग चालू करे। જિંદગીને રંગત મળી જશે, તમારા સ્નેહની સુવાળી સંગત મળી જશે। દિલ ખોલી શકું જેની પાસે પ્રેમથી, આવા કોઈ જગતમાં અંગત મળી જશે। जी हाँ, आज खुशियों की कोई बधाई देगा, निकला है चांद तो दिखाई देगा। ऐ मोहब्बत करने वालों, देख के मोहब्बत करना, एक आंसू भी गिरा तो सुनाई देगा। Very good. આવેલા તમામ મહેમાનોનું, વડીલોનું અને સ્નેહ વિશેષરીઓનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત। થશે જો આગમન તો આંખથી અપકારશું, થશે જો આગમન તો આંખથી અપકારશું, પ્રથમ નજરોથી અને પછી હૃદયથી સત્કારશું। તમારા પ્રણયના ફૂલો અમે દિલ સાથે ચાંપી, પછી હોઠોથી